આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. મેસી 241 ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2014ના મોડેલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ. હાલ ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો કમ્પ્લીટ એકદમ આખું સાચવેલું ટ્રેક્ટર છે. ક્યાંય પણ સોડો નથી. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન છે. બાકી ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના ટાયર પણ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો 50% ઉપર ટાયર છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 4,30,000 રાખેલી છે. કિંમતમાં હજુ મહેશભાઈ ફેરફાર કરી આપશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને સણોસરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે આ ટ્રેક્ટરના માલિક મહેશભાઈનું નામ આપેલું છે અને 63,526 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈશું. જોન્ડિયર 5105 ટ્રેક્ટર વેચવાનું છે. મોડેલની વાત કરું તો ટ્રેક્ટર 2019ના મોડેલનું એટલે કે આખું ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને 41 એચપીનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર આખું કંપની કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો એકદમ ઓછું ચાલેલું સાચવેલું આખું કંપની કટમાં ટ્રેક્ટર છે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક એકદમ 100% પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ટ્રેક્ટરના માલિક કેવિનભાઈનું કહેવાનું છે. બાકી વિડીયો અંદર તમે ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત 4,55,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત રાખેલી છે કેવિનભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જુનાગઢ અને ખડિયા ગામે જોવા મળશે. કેવિનભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક કેવિનભાઈનું નામ 96,645 વાળા નંબર ઉપર ફોન કરી જોન્ડિયર ટ્રેક્ટર લઈ શકો છો. આજે આપણે આઈસર 368 તમે જે સિલ્વર કલરમાં જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2020ના મોડેલનું ટ્રેક્ટર છે એટલે કે ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. માત્ર 1700 કલાક ચાલેલું આ નયનભાઈનું ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો ટ્રેક્ટરનું કન્ડિશન. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, 100% એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ 100% જોવા મળશે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. એકદમ મિત્રો ઓછું ચાલેલું સાચવેલું ટ્રેક્ટર છે. માત્ર 1700 કલાક ચાલેલું. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર જોઈ રહ્યા છો સીટ છત્રી પણ સારા કન્ડિશનમાં છે. હવે આ નયનભાઈના ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો નયનભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હજુ કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ અને સૂત્રાપાડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક નયનભાઈનું નામ 83,200 વાળા નંબર ઉપર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો. પરેશભાઈને જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. જોન્ડિયર 5036D ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સાચવેલું છે. મોડેલની વાત કરું તો 2017ના મોડેલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી એવું ટ્રેક્ટરના માલિક પરેશભાઈનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. એન્જિન પાવરફુલ છે. એકદમ સારા કલરમાં આખું કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. સીટ છત્રી કમ્પ્લીટ એકદમ સારા કન્ડિશનમાં. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો એકદમ ઓછું ચાલેલું સાચવેલું ટ્રેક્ટર છે. ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 3,90,000માં પરેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. પરેશભાઈ હજુ તમને કિંમતમાં પણ ફેરફાર કરી આપશે. કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને નાદુરી ગામે જોવા મળશે. જોન્ડિયર ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક પરેશભાઈનું નામ 85,110 વાળા નંબર ઉપર ફોન કરી જોન્ડિયર ટ્રેક્ટર લઈ શકો. આપણે 3 ટ્રેક્ટર વેચવાના છે જેમાં 2 આઈસર ટ્રેક્ટર છે અને એક મેસી ટ્રેક્ટર છે. સૌપ્રથમ આઈસર ટ્રેક્ટરની વાત કરું તો આઈસર 380 ટ્રેક્ટર પહેલું છે. તેની મિત્રો મોડેલની વાત કરું તો 2016ના મોડેલનું ટ્રેક્ટર છે. કિંમત 3,40,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી ફૂલ જવાબદારી રૂબરૂ સ્થળે તમે દેવતભાઈનું ટ્રેક્ટર જઈ અને જોઈ શકો છો. બીજું ટ્રેક્ટર છે મેસી જે
મેસી 241 જે 2014ના મોડેલનું છે, તેની કિંમત 3,20,000 રાખેલી છે. આ કિંમતમાં પણ ફેરફાર કરી આપશે દેવાતભાઈ, કિંમત ફિક્સ નથી. ત્રીજું ટ્રેક્ટર આઈસર 380 છે, તે પણ 2016ના જ મોડેલનું છે અને તેની કિંમત 3,35,000 રાખેલી છે. આ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. એકય ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી. બાકી તમે દેવાતભાઈને ફોન કરી શકો છો અથવા રૂબરૂ સ્થળે જઈ શકો છો દેવાતભાઈને ફોન કરીને. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ 3 ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ખંભાલિયા ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દેવાતભાઈનું નામ 97 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર. આપણે કિસાન કંપનીનું ટ્રેલર વેચવાનું છે. ટ્રેલરના મિત્રો મોડેલના ખબર નથી, કેમ કે ટ્રેલરમાં કાગળિયા નથી, કાગળિયા વગરનું ટ્રેલર છે. પણ હાલ કમ્પ્લીટ એકદમ ચાલુ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં ટ્રેલર છે. મીડિયમ કન્ડિશનમાં કલર જોવા મળશે. તળિયું બાકી ચોખ્ખું છે, તળિયે સડો નહીં જોવા મળે. પતરા પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો હજી એકદમ સારા કન્ડિશનમાં છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેલર લેવું હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન નહીં કરવાના. કિંમત 90,000 રાખેલી છે, કાગળિયા નથી. કેવલભાઈ આ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. હવે ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, ધતુરિયા ગામે આ ટ્રેલર જોવા મળશે. વિડીયો નીચે ટ્રેલરના માલિક કેવલભાઈનું નામ 9648 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ 2 વ્હીલ ટ્રેલર વેચવાનું છે. વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારા કન્ડિશનમાં ટ્રેલર છે. ટ્રેલર અંદર હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તળિયું એકદમ ચોખ્ખું છે, તળિયે ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો પતરું પણ એકદમ સારા કન્ડિશનમાં છે. કમ્પ્લીટ હાલ એકદમ ફૂલ જવાબદારી સાથે ટ્રેલર વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ભાવેશભાઈએ ટ્રેલરની કિંમત 1,25,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને સાપર ગામે જોવા મળશે. ભાવેશભાઈનું ટ્રેલર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેલરના માલિક ભાવેશભાઈનું નામ 98,794 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર. ન્યૂ હોલેન્ડ 3600 ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો એકદમ સારું ટ્રેક્ટર છે. 2007ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર હાલ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ. વિડીયો અંદર તમે ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ રહ્યા છો એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ કમ્પ્લીટ એકદમ ન્યૂ કન્ડિશનમાં. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો નથી, ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત 2,70,000 અંદાજિત રાખવામાં આવેલી છે જયેશભાઈ દ્વારા. કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે. આ કિંમત ફિક્સ રાખેલી નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ તમને બગદાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક જયેશભાઈનું નામ 800005 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712095876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.